નમસ્કાર, સ્વાગત છે આપનું રંગત ચેનલમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગીઓ શીખવું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપોમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે રવાના લાડુ બનાવતા શીખીશું। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ રવાના લાડુ। રવાના લાડુ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 1 કપ ઝીણો જે રવો આવે છે એ લીધો છે અને અડધો કપ ઘી લેવાનું છે। આપણે 1 કપ રવો લેતા હોય તો એની સામે અડધો કપ ઘી લેવાનું છે અને 1 વાટકી ખાંડ, 4 મોટી ચમચી કોપરાનું છીણ, 1 વાટકી દૂધ, 5 થી 6 રોસ્ટ કરેલા કાજુની કતરણ, 5 થી 6 રોસ્ટ કરેલા બદામની કતરણ, એલચી પાવડર, મલાઈ લીધી છે 4 મોટી ચમચી, જે ઘરે દૂધની ઉપર આપણે દૂધ ગરમ કરીએ નીકળે છે એ મલાઈ છે, અને કિસમિસ લીધી છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ રવાના લાડુ। આપણે રવાના લાડુ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે મૂકીશું। પેન ગરમ થાય એટલે જે અડધો કપ મેં ઘી લીધું હતું તે આપણે એની અંદર ઘી એડ કરીશું। ઘી ગરમ થાય થોડું એટલે આપણે એની અંદર સોજી એડ કરવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકવાનો છે। તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે હવે એની અંદર 1 કપ સોજી એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને લાઇટ બ્રાઉન સોજી થાય અને સ્મેલ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે। તો હવે ઘીની અંદર પ્રોપર રીતે સોજી મિક્સ થાય એટલે મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું। તમે જોઈ શકો છો આપણો સોજી લાઇટ બ્રાઉન શેકાઈને રેડી થઈ ગયો છે। તો હવે આપણે એની અંદર કોપરાનું છીણ એડ કરીશું એટલે એ બી પ્રોપર શેકાઈ જાય। કોપરાનું છીણ સોજી થોડો શેકાઈ જાય પોણા ભાગનો પછી આપણે એડ કરવાનું છે, કારણ કે કોપરાનું છીણને બહુ જાજુ શેકવાની જરૂર નહીં હોતી, એટલા માટે હવે કોપરાનું છીણ એડ કરી અને આપણે સોજીમાં મિક્સ કરી એને 2 થી 3 મિનિટ માટે શેકી લેશું અને વ્યવસ્થિત મિક્સ કરી લેશું। તો હવે શેકાઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કોપરાનું છીણ અને સોજી પ્રોપર રીતે શેકાઈ જાય ત્યાં સુધી શેકવાના છે। તો શેકાઈ જાય પછી આપણે એની અંદર દૂધ અને ખાંડ એડ કરીશું। આપણું સોજી અને કોપરાનું છીણ શેકાઈ ગયું છે, તો હવે આપણે એની અંદર જે મેં દૂધની મલાઈ લીધી હતી તે એડ કરીશું અને ચમચી વડે બધી મલાઈ આપણે એની અંદર એડ કરી અને મિક્સ કરી લેશું। તો બધી જ મલાઈ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિશ્રણને હલાવવાનું છે અને પ્રોપર રીતે મિક્સ થઈ અને જે મલાઈની અંદરનું દૂધ છે તે બળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે અને મલાઈ પ્રોપર મિક્સ થઈ જાય પછી આપણે એમાં દૂધ એડ કરીશું અને દૂધ મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર ખાંડ એડ કરી અને લાડુ માટેનું મિશ્રણ તૈયાર કરીશું। રવાના લાડુ બનાવવા માટેનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું અને ડ્રાયફ્રૂટ એડ કરી 15 થી 20 મિનિટ રેસ્ટ આપી ઠંડુ થાય પછી આપણે એને લાડુ બનાવવા માટે લઈ લેશું એક પ્લેટમાં। તો હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ। મેં 15 થી 20 નંગ કિસમિસ લીધી છે તે આપણે એડ કરીશું અને રોસ્ટેડ બદામના ટુકડા છે તે મેં એડ કર્યા છે અને રોસ્ટેડ કરેલા કાજુના ટુકડા એડ કરીશું અને ઇલાયચી પાવડર એડ કરીશું અને બધું બરાબર પ્રોપર રીતે મિક્સ કરી લેશું। હવે બધું જ ડ્રાયફ્રૂટ અને ઇલાયચી પાવડરને આપણે પ્રોપર રીતે મિક્સ કરી અને મિશ્રણને એક ડીશમાં કાઢી અને ઠંડુ કરવા માટે 15 થી 20 મિનિટ માટે રાખી દઈએ અને પછી આપણે ઠંડુ થાય પછી આપણે એના લાડુ બનાવી લેશું। તો આપણું લાડુ બનાવવા માટેનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લાડુ બનાવીશું। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો અને તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો। તો હવે આપણે લાડુ બનાવવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તો એને 15 થી 20 મિનિટ માટે ઠંડુ કરી અને પછી આપણે લાડુ બનાવીશું। લાડુ બનાવવા માટેનું મિશ્રણ આપણું 15 થી 20 મિનિટ રેસ્ટ કરી ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એના લાડુ બનાવી લેશું। લાડુ તમે તમારી પાસે મોલ્ડ હોય મોદકનું તો મોદક પણ મસ્ત બને છે, તો મોદક પણ બનાવી શકો છો અને ગોળ શેપના લાડુ પણ બનાવી શકો છો। અત્યારે મેં ગોળ શેપના લાડુ બનાવીને રેડી કર્યા છે। તો હવે આપણે આવી રીતે
ગોળ શેપમાં બધા જ લાડુ બનાવી અને રેડી કરી લેશું. રવાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી સર્વ કરવા માટે લઈ લેશું. તો તૈયાર છે. બનાવવામાં ખૂબ જ આસાન અને ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બનતા આપણા રવાના લાડુ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો શેર કરો. તો રોજ આવી અવનવી વાનગીઓ જોવા માટે જોતા રહો રંગત ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.